માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાત કરીશું નિપુન મહેતા સાથે. નિપુનજી, ઘણું સ્વાગત છે તમારું CNBC બજારમાં. અને જે માર્કેટનો અત્યારનો આપણો જે ટ્રેન્ડ આપણે વિટનેસ કરી રહ્યા છે, એક કરેક્શન ફેઝમાં વધારે માર્કેટ લાગી રહ્યું છે અને પ્લસ અપ્સ એન્ડ ડાઉન્સ આપણે ઓફકોર્સ જોતા આવ્યા છે. પણ કઈ રીતના તમે હવે આગળનો ટ્રેન્ડ જોઈ રહ્યા છો? માર્કેટનું શું બિહેવિયર તમે એન્ટિસિપેટ કરી રહ્યા છો આગળ જતાં? So, good afternoon, Prithiben. Thanks for having me on the show. I think while domestic markets માં આપણે સારી એવી ફોરેન ઇન્સ્ટિટ્યુશન્સનું બાઇંગ જોયું છે, ગ્લોબલ માર્કેટ્સમાં કન્સર્ન્સ ડેફિનેટલી રહ્યા છે. ક્લિયરલી જે ઇન્ફ્લેશનના કન્સર્ન્સ છે, ઇન્ટરેસ્ટ રેટ્સના કન્સર્ન્સ છે, જે હાઈ ગેસ પ્રાઇસીસ, એનર્જી પ્રાઇસીસ યુરોપમાં, યુએસમાં થઈ છે, એને કારણે જે ઇન્ફ્લેશન બહુ ઇઝીલી કંટ્રોલમાં નથી આવી શક્યું અને એને કારણે હજી પણ ઘણી બધી રેટ હાઇક્સ એટલીસ્ટ યુએસમાં અને યુરોપમાં એક્સપેક્ટ કરી શકાય. એને કારણે માર્કેટ્સમાં નર્વસનેસ દેખાય છે. પણ ડોમેસ્ટિક માર્કેટ્સમાં આઈ થિંક જો આપણે આરબીઆઈ ગવર્નરનું સ્ટેટમેન્ટ જોઈએ રિસેન્ટ અને ધ ફેક્ટ કે ઇન્ફ્લેશન રિલેટિવલી કંટ્રોલમાં છે, દેટ ગિવ્સ હોપ કે વ્યાજના દર બહુ વધારે અહીંયા નહીં વધે જેટલા ગ્લોબલ માર્કેટ્સમાં વધી શકે છે. અને એને કારણે એક અર્નિંગ્સ પ્રોસ્પેક્ટ્સ ડોમેસ્ટિક કંપનીઝનું ડેફિનેટલી ઇમ્પ્રૂવ થઈ શકે છે. ઘણા બધા ફેક્ટર્સ છે ઓફકોર્સ જેને કારણે પોસિબિલિટી છે કે નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સમાં આપણે અર્નિંગ્સ જળવાઈ રહેશે, મેન્ટેન રહેશે એ એક્સપેક્ટ કરી શકાય. જનરલી એક્સપેક્ટેશન હતું કે કદાચ અર્નિંગ્સ ડાઉનગ્રેડ્સ આવે, પણ જેટલા અર્નિંગ્સ ડાઉનગ્રેડ એક્સપેક્ટ કરેલા એટલા આવ્યા નથી. અને બ્રોડલી આઈ થિંક મેક્રોઝ જોઈએ તો પણ એ પણ ઇન્ડિયન માર્કેટ્સમાં, ઇન્ડિયન ઇકોનોમીમાં પોઝિટિવ છે. સો વાઇલ ગ્લોબલ માર્કેટ્સમાં નર્વસનેસ છે, આઈ થિંક ડોમેસ્ટિક માર્કેટ્સમાં રિઝનેબલ અમાઉન્ટ ઓફ કોન્ફિડન્સ છે અને આપણે FII ફ્લોઝ જે રીતે આવી રહ્યા છે એમાં જોઈ રહ્યા છીએ. એબ્સોલ્યુટલી નિપુનભાઈ. અને આઈ ઓલવેઝ સે કે ગ્લોબલ માર્કેટ્સ કરતાં આપણા માર્કેટ્સ વધારે સ્ટ્રોંગર છે ફંડામેન્ટલી. જુઓ, આપણે જે રિઝલ્ટ્સ સિઝન પણ જે પતી છે એ ખાસી પોઝિટિવ ફિનિશ થઈ છે. અને જે આપણે સર્વિસ લાઇનમાં જે એક્સપોર્ટર્સ રહ્યા છે, હવે એક મેન્યુફેક્ચરિંગમાં પણ એક પિકઅપ આપણે જોઈ રહ્યા છીએ. અને એક જણાવી રહ્યું છે કે કઈ રીતના આપણો ઓવરઓલ ગ્રોથ કન્ટ્રીનો થઈ રહ્યો છે. એક સેલ્ફ રિલાયન્ટ, સેલ્ફ સફિશિયન્ટ ની આપણે આગળ વધી રહ્યા છે. ને જે ઓફકોર્સ મોદીજીનો એ નારો પણ રહ્યો છે. પણ તમને શું લાગે છે કે જે FIIs છે એ કયા પોઈન્ટ ઓફ વ્યૂથી પાછા ફરી રહ્યા છે? કારણ કે આપણે ફંડામેન્ટલી તો આપણા માર્કેટ સ્ટ્રોંગ હતા જ, પણ હવે આપણે એક ઇન્ફ્લો પાછો વધતો જોઈ રહ્યા છે. FIIsને શું જોઈ રહ્યા છે? કયા એવા પોઈન્ટ્સ પર નજર કરીને પાછો આપણને ઇન્ફ્લો દેખાઈ રહ્યો છે અને કેટલો આગળ ચાલી શકે છે? સો આઈ થિંક ઓન ધ વન સાઇડ આપણે આ બધા ફેક્ટર્સમાં ચાઇનાનું સ્લોડાઉન છે એનો ઘણો મોટો ફેક્ટર છે અને જેને કારણે ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગને આટલું બૂસ્ટ મળ્યું છે. ઓફકોર્સ ગવર્મેન્ટ પોલિસીઝના કારણે પણ અને ટાઈમલી ઇમ્પ્લિમેન્ટેશન ઓફ પોલિસીઝના કારણે એટલીસ્ટ ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ અને એટ ધ સેમ ટાઈમ એક્સપોર્ટ સેક્ટરને સારો એવો પ્રોપ મળ્યું છે. અને એના એક્સપેક્ટેશન્સમાં આપણે ગ્રેજ્યુઅલી મેન્યુફેક્ચરિંગ કંપનીઝમાં સારો એવો ગ્રોથ આવશે એવું ધારી શકાય, એક્સપેક્ટ કરી શકાય. આઈ થિંક જે આપણે અર્લિયર પાર્ટ ઓફ ધ યરમાં FIIના આઉટફ્લોઝ જોયેલા, એ ખાસ કરીને જે કરન્સી US ડોલર જે ઘણો સ્ટ્રોંગ થયેલો એના તરફ મુવમેન્ટ થતી જોયેલી. ત્યાં વ્યાજના દર હજી વધારે એક્સપેક્ટેડ હતા કે વધશે અને એને કારણે AAA રેટેડ બોન્ડ્સમાં, ત્યાં ટ્રેઝરી બોન્ડ્સમાં આપણે ફ્લોઝ જોયેલા, એ તરફ જોયેલા અને ઇમર્જિંગ માર્કેટ્સમાંથી આઉટફ્લોઝ જોયેલા. અત્યારે જે જોઈ રહ્યા છીએ ક્લિયરલી ધ ફેક્ટ દેટ આગલા થોડા ક્વાર્ટર્સ માટે દેર આર ડેફિનેટલી સિરિયસ કન્સર્ન્સ કે US ઇકોનોમીમાં, યુરોપિયન ઇકોનોમીમાં ઇફ નોટ રિસેશન, સ્લોડાઉન ડેફિનેટલી થશે. અને એટ ધ સેમ ટાઈમ ઇમર્જિંગ માર્કેટ્સમાં કે ઇન્ડિયન માર્કેટ્સમાં જે ઓન ધ વન સાઇડ ચાઇના સ્લોડાઉન આવ્યો છે, ઓન ધી અધર સાઇડ ડોમેસ્ટિક ઇકોનોમિક ગ્રોથ જે આવેલો છે એને કારણે FII ફ્લોઝ આપણે સારા એવા જોયા છે. અગેન કરન્સી ઓન ધ વન સાઇડ આટલા FII ફ્લોઝ આવ્યા છે પણ સ્ટ્રેન્થન નથી થઈ
which one would have expected કે રૂપી કદાચ 79-78ની આસપાસ એની વચ્ચે થોડું અપ્રિશિએટ થયું હોત, પણ એ હજી સુધી થયું નથી. પણ ધ ફેક્ટ દેટ ઓલમોસ્ટ એટ લોએસ્ટ લેવલ્સ 80 રૂપિયા ટુ અ ડોલર FIs enter કરી શક્યા, that itself virtually at the lowest level, that itself is a big booster or a big factor જેને કારણે FI નો flows આપણે જોઈ રહ્યા છે. એટલે at least next few months માટે definitely FI flows રહેવા જોઈએ, not just on the basis of domestic macros, but the fact that ઘણી બધી કંપનીઝને એક નોટ જસ્ટ રેવન્યુ બૂસ્ટ પણ પ્રોફિટેબિલિટી બૂસ્ટ because of lower raw material cost પણ મળી શકે છે. So we would anticipate that FI flows જળવાઈ રહેશે થોડા સમય સુધી. Nipun, I have been asking experts this week કે જ્યાં સુધી આપણું ગોઈંગ ઇઝ ગુડ, અત્યારે બધું ફાઇન છે ઇન્ડિયન અને ઇન્ડિયા માર્કેટ્સ માટે, પણ કયા એવા મુદ્દાઓ કે કયા એવા સિચ્યુએશન તમે જોઈ રહ્યા છો કે જે એક નેગેટિવ સાબિત હોઈ શકે છે, જે સ્પોઇલ સ્પોટ તરીકે સાબિત હોઈ શકે છે ઇન્ડિયા માટે? So I think one factor, Preetiben, which can very easily be a negative factor, crude oil prices છે. I think આપણે on the one side સારો એવો ઉછાળો જોયેલો in earlier part of the year, અને પછી જે ફોલ આવ્યો છે ક્રૂડ ઓઇલ પ્રાઇસમાં, એને કારણે એટલીસ્ટ ઇન્ફ્લેશનમાં કંટ્રોલમાં છે. અને ઇન્ડિયા પ્રિડોમિનન્ટલી ક્રૂડ ઓઇલ ઇમ્પોર્ટિંગ કન્ટ્રી છે, અને that import bill is fairly large. એને કારણે નેગેટિવ ફેક્ટર આવી શકે છે. એટલે ઓઇલમાં જો અગર ઉછાળો આવે, which looks unlikely because જો સ્લોડાઉન કે રિસેશનરી કન્ડિશન્સ યુએસ ને યુરોપમાં હોય તો ત્યાં ડિમાન્ડ પણ ઓઇલની થોડી ઓછી થઈ શકે છે. ફિયર એક એ જ છે કે ઓપેક કન્ટ્રીઝ છે એમાં કોઈ સ્પેસિફિક કન્ટ્રી પ્રોડક્શન કટ કરે અને સપ્લાય ઓછો થઈ જાય તો એક પ્રાઇસ વધી શકે છે, પણ રિયલી દેટ્સ નોટ અ વેરી સિરિયસ કન્સર્ન. બટ એક ક્રૂડ ઓઇલ પ્રાઇસનો એક રિસ્ક ફેક્ટર રહી શકે છે. ધી અધર ઇઝ મોર સિરિયસ સ્લોડાઉન ઇન ચાઇના, અને એને કારણે જો હજી મેટલ પ્રાઇસીસ જો શાર્પલી નીચે આવી શકે તો એક વાઇલ અ સ્પેસિફિક સેક્ટર મેટલ્સમાં અને એમાં ઇમ્પેક્ટ આવી શકે, પણ એટ ધ સેમ ટાઈમ જે લોઅર એઝ અ રિઝલ્ટ લોઅર રો મટીરિયલ કોસ્ટ જે ઘણા બધા સેક્ટર્સ માટે થઈ જાય છે લોઅર મેટલ પ્રાઇસીસને કારણે. એઝ એન એક્ઝામ્પલ ઓટો કંપનીઝ છે, એ લોકોની રો મટીરિયલ કોસ્ટ ઓછી થઈ જાય છે, ઓવરઓલ કન્સ્ટ્રક્શન કોસ્ટ ઓછી થઈ જાય છે જો મેટલ પ્રાઇસીસ ઘટે તો. એટલે કોરસ્પોન્ડિંગ સેક્ટર્સ છે જેને બેનિફિટ થઈ શકે છે જો એક ગ્લોબલ મેલ્ટડાઉન થાય ઓર ગ્લોબલ સ્લોડાઉન થાય, અને એને કારણે જો પર્ટિક્યુલર કમોડિટી પ્રાઇસીસ કે મેટલ પ્રાઇસીસમાં એક વોલેટિલિટી આવી શકે. એ બધા રિસ્ક ફેક્ટર્સ રહી શકે છે. બાકી અધર દેન દેટ આઈ થિંક એક જે સ્લોડાઉન કે રિસેશનરી કન્ડિશન્સ યુએસ અને યુરોપની વાત થાય છે, એને કારણે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ હોય, જે ખાસ કરીને આઈધર જેના પ્લાન્ટ્સ યુરોપમાં હોય અને ત્યાં આપણે ગેસ પ્રાઇસીસ, એનર્જી પ્રાઇસીસને કોસ્ટ સબસ્ટેન્શિયલી વધી છે એ જોયું છે, અને એનો ઇમ્પેક્ટ ત્યાંના એ કંપનીઝની જ્યાં ત્યાં મેન્યુફેક્ચરિંગ કેપેસિટી છે એના માર્જિન્સ પર આવી શકે છે. પણ જે ખાસ કરીને એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ છે જે ત્યાં યુરોપમાં એક્સપોર્ટ કરતી હોય, એને ઓવરઓલ ડિમાન્ડમાં એક ઇમ્પેક્ટ આવી શકે છે. એટલે થોડા ઘણા રિસ્ક ફેક્ટર્સ છે, બટ આઈ વુડ થિંક એ સ્પેસિફિક સેક્ટર્સ પર છે અને ઓવરઓલ માર્કેટ્સ પર નથી, અને એને કારણે આપણે કદાચ FI ફ્લોઝ જળવાઈ રહીશું સ્પેસિફિક સેક્ટર્સમાં, સ્પેસિફિક સ્ટોક્સમાં, એવી ધારણા એ રીતે ધારી શકાય. નિપુણભાઈ, એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપનીઝ જે છે એમાં તમે કઈ રીતનું એક ટ્રેન્ડ જોઈ રહ્યા છો? કારણ કે જો આપણે એમ વિચારીએ છીએ કે જે ટ્રેન્ડ્સ અત્યારે દેખાઈ રહ્યા છે કે યુરોપમાં એક વધારે આપણે રિસેશનરી ટ્રેન્ડ્સ જોઈ રહ્યા છીએ, યુએસમાં મે બી એક મિક્સ આપણને બેગ મળી રહી છે, પણ જો ડિમાન્ડ જો ત્યાંથી ઓછી થાય છે તો કઈ રીતનું ફરક પડી શકે છે ઇન્ડિયન માર્કેટ્સ પર અને ઇન્ડિયન એક્સપોર્ટિંગ કંપનીઝ પર? So Indian exporting companies ने on the one side જે ડોલર or
રૂપી ડેપ્રિશિએટ થયું છે, ડોલર એપ્રિશિએટ થયો છે, એને કારણે એક ઓન ધ વન સાઇડ ઇન્ડિયન એક્સપોર્ટિંગ કંપનીઝને ફાયદો થયો છે. પણ એટ ધ સેમ ટાઈમ જો યુરોપમાં હાઈ કોસ્ટને લીધે, હાયર રો મટીરિયલ કોસ્ટને લીધે કંપનીઝના ઓવરઓલ ગ્રોથ પર ઇમ્પેક્ટ જો આવે, અને આવવાની પૂરી શક્યતા છે, તો ઓબ્વિયસલી એક્સપોર્ટ ઓર્ડર્સ જે અહીંથી ઓટો એન્સિલરી કંપનીઝ હોય કે ઘણી બધી કંપનીઝ છે જે એક્સપોર્ટ્સ કરતી હોય યુરોપને, એના પર ડેફિનેટલી એક ઇમ્પેક્ટ આવી શકે છે. સિલેક્ટ કંપનીઝમાં આપણે ઇમ્પેક્ટ જોયો પણ છે કે એના ઓવરઓલ ઓર્ડર ફ્લોમાં એક સ્લોડાઉન થયેલું છે. એટ ધ સેમ ટાઈમ જે સર્વિસીસ કંપનીઝ જે છે, આઈટી કંપનીઝ છે જે એક્સપોર્ટ કરે છે, એના પર હજી જેટલો એક્સપેક્ટેડ ઇમ્પેક્ટ આવી શકે હજી આપણે નથી. મેનેજમેન્ટ પણ પોઝિટિવ કોમેન્ટ્રી આપેલી છે અને ધારે છે કે એટલો ઇમ્પેક્ટ વધારે નહીં આવે. પણ મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે એ લોકોને એક જે એક્સપોર્ટ કરે છે ખાસ કરીને એ લોકો પર એક માર્જિનલ ઇમ્પેક્ટ ડેફિનેટલી આવી શકે છે. ઇમર્જિંગ કન્ટ્રીઝમાં આપણે ભારત અત્યારે એક સ્વીટ સ્પોટ પર છે, જે પણ આપણે અત્યારે હમણાં રીઝન્સ ડિસ્કસ કર્યા એના માટે. આ સ્વીટ સ્પોટ આપણો ક્યાં સુધી બનેલો રહી શકે છે? કારણ કે ચાઇના જ્યારે પાછું ફરશે તો મે બી વિથ વેન્જર્સ એ પાછું આવશે, અને બીજા જે અત્યારે જે સો કોમ્પિટિશન નથી એ જો વધે છે, તો ભારતની તમે ક્યાં સિચ્યુએશન કઈ રીતે ત્યારે જોઈ રહ્યા છો? So I would think amongst the emerging markets, Indiaની પોઝિશન વન ઓફ ધ સ્ટ્રોંગેસ્ટ છે. નોટ જસ્ટ બિકોઝ ઓફ ધ ફેક્ટ કે ડોમેસ્ટિક મેક્રોઝ આપણે જોયા છે ઘણા પોઝિટિવ રહ્યા છે, બટ એટ ધ સેમ ટાઈમ જે ડોમેસ્ટિક ડિમાન્ડ છે, that itself is fueling growth. અને ક્લિયરલી જ્યારે સારું મોન્સૂન થાય, જ્યારે બીજા બધા ઘણા પોઝિટિવ ફેક્ટર્સ હોય કે ગ્રેજ્યુઅલી લોવરિંગ રો મટીરિયલ કોસ્ટ હોય, ઇન્ટરેસ્ટ રેટ્સ મોરલેસ એક ક્લોઝ ટુ પીક લેવલ્સ હોય, તો એ ઘણા પોઝિટિવ ફેક્ટર્સ ડોમેસ્ટિક કંપનીઝ માટે થઈ જાય છે. અને ઇન કમ્પેરિઝન જે રીતે આપણે ઘણી બધી ઇમર્જિંગ કન્ટ્રીઝ, ઇમર્જિંગ ઇકોનોમીઝ પર જે ઇમ્પેક્ટ જોયો છે, અને ખાસ કરીને ચાઇના પર જે ઇમ્પેક્ટ થયો છે ને, ફેરી લોંગ ડ્રોન ઇમ્પેક્ટ થયો છે. અને જ્યારે કોઈ દેશમાં મોટા સેક્ટર્સ જે ઇકોનોમીને કોન્ટ્રીબ્યુટ કરતા હોય, ફોર એક્ઝામ્પલ રિયલ એસ્ટેટ ઇન ચાઇના, અને એમાં જેટલો ઇમ્પેક્ટ આવ્યો છે કે બેન્કિંગ પર જેટલો ઇમ્પેક્ટ આવ્યો છે, એના પછી એક ઇકોનોમીને કમબેક વિથ અ વેન્જન્સ જે તમે કહ્યું એ બહુ સહેલું નથી થતું. સો આઈ વુડ થિંક જે બેનિફિટ ઇન્ડિયાને હાયર ગ્રોથનો, હાયર જીડીપી ગ્રોથનો, ડોમેસ્ટિક ડિમાન્ડનો જે બેનિફિટ મળ્યો છે, એને કારણે amongst emerging economies, it will definitely be a standout in terms of overall growth, both GDP growth as well as corporate earnings growth. અને એને કારણે one would expect that FI flows not just towards emerging market, but India તરફ જળવાઈ રહેશે because of fairly robust corporate earnings. સો હા, જે બધા આપણે મેક્રોઝ ડિસ્કસ કર્યા એ પ્રમાણે તમને શું લાગે છે કે ઇન્ડિયાની જે ગ્રોથ સ્ટોરી હમણાં જે ચાલી રહી છે, અને આઈ થિંક એક લોંગ ગોઈંગ ગ્રોથ સ્ટોરી હવે યર ઓનવર્ડ્સ હોઈ શકે છે, તો કયા એવા સેક્ટર્સ છે જે આઉટ પરફોર્મ કરશે? કારણ કે અત્યારે બધા સેક્ટર પાર્ટિસિપેટ કરી રહ્યા છે, તો એમાંથી પણ તમને શું લાગે છે કે કયા સેક્ટર્સ આઉટ પરફોર્મ કરશે? So I think clearly બેન્કિંગ સ્પેસ છે, અને એન્ટાયર BFSI સ્પેસ છે, એમાં એક સારો એવો ગ્રોથ આપણે જોઈશું. And this has been discussed often કે જે એન્ટાયર બેન્કિંગ સ્પેસમાં બેલેન્સ શીટ સ્ટ્રોંગર થયા છે. ઓવરઓલ એઝ ઇન્ટરેસ્ટ રેટ્સ રાઇઝ, ગ્રેજ્યુઅલી ઇન્ટરેસ્ટ માર્જિન્સ ઇમ્પ્રૂવ થશે બેંક્સના. ઓવરઓલ જે ક્રેડિટ ગ્રોથ જેટલો એક્સપેક્ટ કરવો જોઈએ એટલો નથી આવ્યો, પણ આપણે ગ્રેજ્યુઅલ મોમેન્ટમ એમાં જોઈએ છે, અને બોથ કોર્પોરેટ લેન્ડિંગ એઝ વેલ એઝ રિટેલ લેન્ડિંગમાં, અને દેટ ઇઝ અ બિગ કોન્ટ્રીબ્યુટરી ફેક્ટર. એટલે બેન્કિંગ સ્પેસ હોય કે NBFC સ્પેસ હોય કે પછી insurance space હોય, એમાં I think one could look at it very positively in terms of potential growth. Beside that, capital goods એક બીજી સ્પેસ છે જેમાં આપણે ઘણા બધા સેક્ટર્સમાં
પર્ટિક્યુલરલી મેન્યુફેક્ચરિંગમાં જે લોઅર કેપેસિટી યુટિલાઇઝેશન આટલા 2 થી 3 વર્ષમાં કે કદાચ લોંગર 3 to 4 યા 3 થી 4 વર્ષમાં જે આપણે લોઅર કેપેસિટી યુટિલાઇઝેશન જોયેલું એને કારણે એડિશનલ કેપેસિટીઝ બિલ્ડ નહોતી થઈ. હવે અત્યારે ઘણા બધા સ્પેસીસ સેક્ટર્સમાં આપણે કોન્સોલિડેશન જોયું છે, ઇમ્પ્રુવડ કેપેસિટી યુટિલાઇઝેશન જોયું છે અને એને કારણે બ્રાઉનફિલ્ડ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ્સ બંને ઇમ્પ્લિમેન્ટ થતા કે અનાઉન્સ થતા જોયા છે. અને એને કારણે આપણે જે કેપિટલ ગુડ્સ સ્પેસને જે પ્રોપ મળશે that should ensure that visibility of growth for capital goods space should be there. ગ્રેજ્યુઅલી આપણે એ બધા સ્ટોક પ્રાઇસમાં જોઈ રહ્યા છીએ, પણ જે રીતે ઓર્ડર ફ્લોઝ છે, જે રીતે ગ્રેજ્યુઅલ એક્ઝિક્યુશન ઇમ્પ્રૂવ થઈ રહ્યું છે અને એ બધાના અગેન બેલેન્સ શીટ્સ તો સ્ટ્રોંગર છે જ, તો એને કારણે આપણે દેટ ઇઝ અનધર સ્પેસ જેમાં એક પોઝિટિવ મોમેન્ટમ જોઈ શકશું. બિસાઇડ દેટ ઓફકોર્સ ઘણું સિલેક્ટિવલી આપણે આઈટી સ્પેસમાં સારો એવો પરફોર્મન્સ એટલીસ્ટ મિડ સાઇઝ કંપનીઝમાં જોયો છે, ઇમ્પ્રુવડ રેવન્યુઝ ઓર સસ્ટેન્ડ રેવન્યુઝ, અને એને કારણે selectively in the mid-cap IT space, one would be positive. Like these are some of the sectors જેમાં એક ક્લિયરર વિઝિબિલિટી દેખાય છે ગ્રોથની, પ્રોફિટેબિલિટીની, and one can be stock specific or one can be stock specific and selective, પણ ક્લિયરલી આ બધા સ્પેસીસમાં ઓપોર્ચ્યુનિટી દેખાય છે આગળ જઈને. ઓકે, હા નિપુણભાઈ, અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો હોલ્ડ યોર થોટ્સ. આપણે બ્રેક લઈશું અને પાછા ફરીશું, આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. બ્રેક પછી આપનું સ્વાગત છે અને માર્કેટ એક્સપર્ટ નિપુણ મહેતા આપણી સાથે અત્યારે માર્કેટ માસ્ટર્સમાં વાતચીત કરી રહ્યા છે. નિપુણભાઈ, આપણું જે ભારત એઝ અ કન્ટ્રી છે એમાં એક કન્ઝમ્પશન ડ્રિવન કન્ટ્રી છે. આ સેક્ટરને તમે કઈ રીતે જોઈ રહ્યા છો આગળ જતાં ફ્લારિશ થતા? આપણે બોથ કન્ઝ્યુમર સ્ટેપલ્સમાં આપણે જોયું કે ઓન ધ વન સાઇડ રૂરલ ડિમાન્ડ જેટલી આવવી જોઈતી હતી અને એના કારણે જે ગ્રોથનું કોન્ટ્રીબ્યુશન થઈ શકતું હતું એ આપણે પાછલા 1 થી 2 ક્વાર્ટરમાં હજી નથી જોયું. બટ જે રીતે આપણે નોર્મલ મોન્સૂન આ વખતે જોયું છે, વન વુડ પ્લસ જે રીતે રૂરલ ડેવલપમેન્ટ માટે સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની પોલિસીસ છે કે રિફોર્મ્સ છે, એને કારણે આપણે એક ગ્રેજ્યુઅલ ગ્રોથ ડેફિનેટલી જોયો છે અને એને કારણે ડિમાન્ડ પણ આપણે રૂરલ ડિમાન્ડ પણ ઇમ્પ્રૂવ જોઈશું. એટલે ઓન ધ વન સાઇડ કન્ઝ્યુમર સ્ટેપલ્સ લુક્સ ટુ બી અ ગુડ ડિસન્ટ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી ગોઈંગ અહેડ. એમાં થોડું ઘણું માર્જિનમાં પ્રેશર રહેલું, બટ વન વુડ થિંક દેટ એઝ ડિમાન્ડ ઇન્ક્રીઝિસ, એઝ રૂરલ ડિમાન્ડ ઇન્ક્રીઝિસ અને જેમ માર્જિનલ જે રો મટીરિયલ કોસ્ટમાં ઘટાડો આવતો જાય છે એને કારણે માર્જિન પણ મેન્ટેન રહેશે. સો દેટ સીમ્સ ટુ બી અ ડિસન્ટ સ્પેસ. કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં પણ જો આપણે જોઈએ તો એક હાયર રો મટીરિયલ કોસ્ટને કારણે માર્જિન્સમાં સારો એવો ઇમ્પેક્ટ આવેલો ઘણી બધી કંપનીઝમાં. એને કારણે પ્રાઇસ હાઇક્સના કારણે ડિમાન્ડ પણ થોડો ઘણો ઇમ્પેક્ટ આવેલો. પણ જે રીતે અગેન રો મટીરિયલ પ્રાઇસીસ ઘટ્યા છે અને સિલેક્ટિવલી આ કંપનીઝે પ્રાઇસીસ પણ ઘટાડી છે, એને કારણે વન કુડ પોટેન્શિયલી સી એમાં પણ ડિમાન્ડ અપસ્વિંગ થઈ જશે. ફેસ્ટિવ સિઝન આવે છે એના કારણે ઓટો સ્પેસમાં પણ એક ગ્રેજ્યુઅલ અપટિક હોવું જોઈએ. સો દેર આર ધીઝ પોકેટ્સ જેને કારણે નોટ જસ્ટ રૂરલ ડિમાન્ડ પણ એક lowering of selling prices, lowering of raw material costs ને કારણે એક આપણે ડિમાન્ડ અપટિક જોઈશું. એટલે there are these 2 or 3 spaces જેમાં both rural ડિમાન્ડને કારણે અને ગ્રેજ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ ઇન આફ્ટર મોન્સૂન ડિમાન્ડ સિનેરિયો જે છે કે ફેસ્ટિવ સિઝનનો સિનેરિયો છે એને કારણે એક અપટિક આપણે જોઈશું આ સ્પેસીસમાં. ઓટો સેક્ટરને ડિસ્કસ કર્યા વગર નહીં ચાલે, કારણ કે એમાં જે રીતની આપણે હવે એક અપસ્વિંગ જોઈ રહ્યા છીએ, કારણ કે અહીંયા પણ એક નો પેઇન નો ગેઇન જેવું એમને સ્થિતિ જોઈ છે અને અત્યારે એ ગેઇન પોઝિશનમાં આવ્યા છે. ઓટો સેક્ટરને કઈ રીતે જોઈ રહ્યા છો જ્યારે આપણે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ તરફ પણ હવે આગળ વધી રહ્યા છે, ત્યાં કેટલો તમે ગ્રોથ જોઈ રહ્યા છો? સો ઓટો સ્પેસમાં આઈ થિંક જે
છેલ્લા 5-7 ક્વાર્ટર્સમાં આપણે સેમિકન્ડક્ટર ચિપ્સનો ને કન્સર્ન્સ હતી, ડિમાન્ડની પણ ટુ અ લિમિટેડ એક્સટેન્ટ કન્સર્ન્સ હતી, એ આપણે ગ્રેજ્યુઅલી ઓછું થતા જોયેલું છે અને એક ડિમાન્ડ અપટિક જે જોયેલું છે ખાસ કરીને ટુ વ્હીલર સ્પેસમાં. આઈ થિંક ગ્રેજ્યુઅલી એ ફોર વ્હીલર સ્પેસમાં પણ શિફ્ટ થાય છે અને વી શુડ સી ડેફિનેટલી ઇમ્પ્રુવ ડિમાન્ડ ઇન બંને ટુ વ્હીલર સ્પેસમાં અને ફોર વ્હીલર સ્પેસમાં. એટ ધ સેમ ટાઈમ જે ઓપોર્ચ્યુનિટી ઇવીઝમાં આવી છે અને જે પણ કંપનીઓએ એમાં એડિશનલ કેપેસિટીઝ સેટઅપ કરેલી છે એમાં આપણે ડિમાન્ડ જોઈએ. જસ્ટ એઝ એન એક્ઝામ્પલ, જે એન્ટિસિપેટેડ સેલ્સ ફિગર ફોર અ કંપની લાઈક ટાટા મોટર્સ જે હતા એના કરતાં 2022ના જ સેલ્સ જોઈએ તો એન્ટિસિપેટેડ ફિગર્સ કરતાં ઘણા વધારે સેલ્સ આપણે જોયેલા છે. એટલે એક એડિશનલ ઓપોર્ચ્યુનિટી જે ઇવી સ્પેસમાં આવેલી છે ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર સ્પેસમાં, એ ડિમાન્ડ પણ સસ્ટેન રહેશે એમ સમજી શકાય. સો ઓટો સ્પેસમાં અગેન એટ ધ સેમ ટાઈમ જે રો મટીરિયલ કોસ્ટ ગ્રેજ્યુઅલી રિડ્યુસ થઈ છે અને ઓવરઓલ ફ્યુઅલ કોસ્ટ કંટ્રોલમાં છે, ક્રૂડ ઓઇલ પ્રાઇસ એક ફેલી સ્ટેબલ છે એને કારણે all these factors actually would contribute significantly કે ઓટો સ્પેસમાં એક જે આપણે અપટિક તો હમણાં ઓફકોર્સ ઓલરેડી જોયેલો છે, બટ continued demand should happen in both the two-wheeler, four-wheeler, and that is the passenger vehicle space and a commercial vehicle space as well. જેમ capital goods નું જેમ જે રીતે આખા સ્પેસમાં આપણે ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે, ક્રેડિટ ગ્રોથમાં ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે, એ રીતે કમર્શિયલ વ્હીકલ્સમાં પણ સારી પોસિબિલિટી છે કે આપણે અપટિક જોઈશું. સો ધ એન્ટાયર સ્પેસ ડેફિનેટલી લુક્સ પોઝિટિવ. એનર્જી સેક્ટરની હમણાં બહુ જ વાતો થઈ રહી છે. ઓફકોર્સ ગ્લોબલી આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છે. ડોમેસ્ટિકલી તમે કઈ રીતના જોઈ રહ્યા છો આ સેક્ટરને? સો આઈ થિંક ગ્લોબલ ઇમ્પેક્ટ તો હાયર એનર્જી પ્રાઇસીસને કારણે ડેફિનેટલી આવ્યો છે. આપણે ડોમેસ્ટિક ઇકોનોમીમાં સારું એવું અપટિક જોયેલું છે. પાવર કંપનીઝ જોઈએ કે ઓઇલ કંપનીઝ જોઈએ કે ઓવરઓલ ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન સ્પેસ જોઈએ. એમાં ગ્રેજ્યુઅલી we've seen a fair amount of upswing, not just in overall demand, but also ખાસ કરીને T&D સ્પેસમાં જોઈએ તો fair amount of execution as well. So one would tend to be positive as far as the power space is concerned. એમાં પણ or the energy space is concerned. એમાં પણ જો ખાસ કરીને રિન્યુએબલ એનર્જીની ઓપોર્ચ્યુનિટી જે રીતે ઓટોઝમાં ઇવીની ઓપોર્ચ્યુનિટી એક આવી છે અને એને કારણે સારું અપસ્વિંગ જોઈ રહ્યા છીએ. ઇન ધ સેમ વે એનર્જી સ્પેસમાં રિન્યુએબલ એનર્જી ઘણી બધી કંપનીઓએ જે એડિશનલ બોથ ગ્રીનફિલ્ડ એન્ડ બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ્સ અનાઉન્સ કરેલા છે, that itself is a big demand booster. At the same time, જે રીતે આપણે હાયર એનર્જી કન્ઝમ્પશન જોયેલું છે, that clearly shows up in higher revenues for the distribution companies as well. એટલે એનર્જી સ્પેસ માટે ડેફિનેટલી we would be positive. જી નિપુણભાઈ, ઓન દેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ અહીંયા પણ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો મને આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.